દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો હમણાં બે ત્રણ વરસાદ બહુ પડે છે ને તે શેતમ બેતમ પેલા વાયા છે ભાવ અને વરસાદ આપવા મારા બાપા વાય દીધા કમ્પ્લીટ એન્ડા ઇન ચેરી દીધા હતા તો હોજી તો એવો પડે ના તે તાને તો જોવા જ જો નહીં શીખર શેતમ બેતમ ભરી ગયો અહીં કોડું કાઢી લાગે છે ના તો ઓટો તો મારી આવ પડશે હમણાં જો નહીં ના હોય ને તો જતા આવે શેતમ આવો ઓટો મારી આવ પડે ના કે હમણાં નહીં ભળી ગયો તું કરવા તોડવા થાય કે ના હોય ને તો જોતા આવો અને પછી જોઈ આવો આમ ભળી ગયો પાણી તો કદાચ લઈને જાવ તો તોડી આવો કપા તો કમ્પ્લીટ થી કપમ તો પાણી ચોક છે પણ તો ચાલે કપમ તો વાંધો ના આવે ના તો ધોકું લઈ જવા દે ને શેતમ જોવું પડે નહીં ને હમણાં કૂતરો બૂતરો એવા અડકાયો થયો હોય તો ચોમાનો તો નક્કી ના કહેવાય બારે માસ થઈ જાય આ તો ચોખ્ખા અડકાયા બડકા ખાબચી જોર પરવાનું છે વાંધો નહીં આવે કે તો ચોક્કસ શું આવ્યું હતી ના તો મારા પેલા રે ને એંડા હેરા જોતા દે મને આયરો ખૂણો ફાડીને આવ્યો આ ખાલી કરી દીધો કહો આયરો ખૂણો કરી દેવા દે ખાલી ફાડી જ નાખું છે મગન ના શેતમ ખબર એના એંડા ઉગી નાખ મારા વાયા છે ઉગી જાય તો મગન ને ના ઉગી ચાલે એને તો પૈસા ગઈ છે આ ખૂણો ફાડી નાખવા દે પાણી ખાલી કરી દઉં હા ઓય ફાડી જ છે એડી જ જાય છે હજુ થોડી ઊંડી કરવા દે એટલે જતું રાખ બધું પાણી મગન આવે ના તો સારું છે નકર પાછો બોલશે પાછો મગન આવતો જ નહીં એન્જોય જોઈ લેવા દે મને દેખાતો તો નહીં પણ ફાડીને જોતો રહું ઘેર ખબર જ ના પડવા દઉં મગન ની પાછી બીક લાગે છે પેલી વખત બે ડફણો આલ્યા તો બેડામ શેતમ આવી ગયો છું આ સાઈડ તો કમ્પ્લીટ છે પણ પેલું રહ્યું ને એટલે થોડું ભરાઈ દીધું તોડીને આવ્યો છું થોડું અરે આવું થઈ ગયું આટલા તો શેઢો અડધો જ પેલા ખેતરમાં વરસાદ આવતો નહીં ના રેલો ચોઈ આવે છે આ તો આગા જેવું કરી નાખ્યું છે બધી પેલી વેણ પડી જઈશ ને બધું ખેતર ને બધું અડધું તો ધોબણે જતું રહ્યું છે બધું એંડા બેંડા હિંમત જતા રહે છે શેઢો અડધો જતો રહ્યો ને મને ના તો રેલા જવા દે વરસાદ આવતો નહીં ચાઈ પાણી અડી આવે છે કેટલું જાય છે જોજો જો પડે ચમાન નકા આપણે પડીએ તો ભઈ ગયા મગનલાલ ના ખેતર મેડો છે રેલો જાય છે જો જવા દે આવા જતો મગનલાલ ના ખેતર માં જ કાઢવું છે બધું જેવા કાળું કરી રહ્યો છે પણ બે ડફા પડતો આલે તો તોય હજુ સુધરે નહીં લાગતો હેડી છે જોવા દે થોડી વાર હો એંડા જતા રહેતા એના મારા ઉગીને બઈસ એના નહીં ઉગવા દેવાના હાથે કરી મગનલાલ ટોપી ની પત્તર ફાડ નાખી તમે આ મારા ખેતર ની તમે જોવો કા દશા કરી છે આમ થોડા બતાવો થોડી એંડા વાયા છે એટલે ફાડી શકો થોડા એંડા રહી ગયા છે આ બધું તોડી છે મને ભૂખવા આવ્યો તો મગનલાલ શું કરું મારે એંડા વાયા છે આ તો 3 દાડા થયા છે ને મારે 2 દાડા થયા છે વાય તે માનવ કરવાનું આ બધું કરશે ઉભો પાડો લેતો જા ઓવે મારું બધું લે તોડીને બધું જો છે સાફ કરે ઉભો રે એટલે ઉભો રે મગનલાલ નહીં તોરું મગનલાલ નહીં તોરું કદી ઉભો રે તો ઉભો રે ક્યાં સુધી આવશું આ મગન મન તો બે હોટો મેલ્યો હા એ મારતો નહીં નાવન તો ચોક હંતે જવું પડશે ઘેર તો જવું નહીં ઘેર તો એને ભારેલું છે પાવરો લેવા નહીં રહ્યો પાવરો જો તેલ લેવા આ પાવરાએ જોમ કરાવ્યું છે નાવ દા સાપરા હંતે જવું બેસો ના જતો રહે ઘેર પછી ઘેર જવું એવો જો સકા પાવડો લેવા નહીં રહ્યો હું તો મેરે જ ધોકું તે હજુ હું તો ધોકો લેવા નહીં રહ્યો પણ એને પાવડો નહીં આવી ગયો હજુ ઘેર જાય ને એની ભલા એ છ જશે એને પેલી નહીં પેલું એક
લાગેનું સા ઘર એમાં ચોકાન ચા ખૂણા પેઈ જશે ના હોય ને તો જઈને ના ધાર્યું જ લઈને જાઉં પેલી દવા તો ચોકાન બોકા ભમાઈ દીધા તા ને પણ આ વખત તો એના ભમાઈ દઉં આખો પૂરેપૂરો ભમાઈ દઉં હજુ તો મને ઓળખસ ના હોય ને તો જવું જ પડશે કરી હતો આમ એના ચેવો મોતો ભાઈ બેન ખાસ મોતો પણ 2 વર્ષથી તો પેલો મારા પોળે તો નાખ્યો તો ને તે એટલો કર ચણો તો કાપી નાખું ટચકો શેઠો ના બીજો હમણાં તૂટી જાય તો હમણાં વાખો મારા પેટથી ડખો થશે પણ એના ઘેર જાય ને આ તો પૂરે ખતમ જ કરી દઉં ભલા 302 ને 308 લાગ્યો તો લાગે હા હું જોઈ રહ્યો તો સાપરામાં બેઠો બેઠો મગન ને એવો કાર ચડ્યો છે તો જો હોમો જીવો ને તો કાપી નાખશે ના હોય તો સરપંચ ના ઘેર જતો રહેવા દે એરા જ કોક ને લાવશી